વિપક્ષ અમારા આંદોલનના કારણે 40 વર્ષ પછી 1980 માં ઉંજાની વિધાનસભા જીત્યા હતા એ પછી તો 2017 માં જીત્યા હતા કોંગ્રેસ વાળા વિચારીને એટલી હેરાન કરી એટલી પરેશાન કરી અને કોંગ્રેસ છોડવી પણ આજે બિચારી સ્વર્ગવાસ થઈ ગઈ છે અમારા જેવી કાકડિયા અમારા અક્ષય પટેલ આ બધા જ લોકો કે બ્રિજેશ મિરજા શું કામ છોડીને ગયા તમે કેટલા હેરાન કર્યા કેટલા પરેશાન કર્યા તમે સ્પેશિયલ વ્યક્તિ કોણ છે પરેશાન કરનાર વ્યક્તિ કોણ છે આ બેઠેલા લોકો 5-7 લોકો જે છેલ્લા 15-20 વર્ષથી ચાલે છે 5-7 લોકોનું નામ અર્જુન મોઢવાડિયા ભરતસિંહ સોલંકી તમે 5-7 સિવાય છે જ કોણ કોંગ્રેસના મુખ્ય ચહેરાઓમાં એ 5-7 સિવાય વધ્યું છે કોણ કો અને હું માત્ર આ બહુ દિલથી વાત છું કોંગ્રેસનો કાર્યકર્તા પણ આ વાતને સ્વીકારશે કે આ 7-8 નેતાઓના કારણે આખા ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે હવે પાંચ મારા માથે નહીં તો આના માથે ટોપી આના માથે નહીં તો પેલાના માથે ટોપી ગુજરાતના લોકો એવું કહે છે ઘણી વાર કોંગ્રેસનો કાર્યકર્તા હું આ બહુ દિલથી કહું છું આજ ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓને કે કોંગ્રેસના કાર્યકર્તા એવું કહે છે કે આ 4 લોકો લડે છે એટલે કોંગ્રેસ પતી ગઈ ના આ 4 લોકો એક છે અને એવું ઈચ્છે છે કે 5મો લોકો ન આવે એટલે કોંગ્રેસ પતી ગઈ છે આ 4 ખાલી દેખાવનો જ વિવાદ છે બાકી 4 એક જ છે કે મારી જોડે નહીં તો તારી જોડે રહેવું જોઈએ તારી જોડે નહીં તો આની જોડે રહેવું પડે યાર 20 વર્ષ થયા તમને કોઈ ગુજરાતમાં સારો કોઈ માણસ જ ન મળ્યો અશ્વિન કોટવાળ કેમ સારો માણસ નતો ચારક્રમથી ધારાસભ્ય બનતો તો સારો માણસ નતો અનિલ જોશિયારા સાહેબ સારા નતા ચલો આદિવાસીની વાત કરીએ ચલો દલિત સમાજની વાત કરીએ દલિત સમાજમાં 2-2, 3-3, 4-4 ક્રમથી ધારાસભ્ય ચૂંટાય છે કેમ કોઈ સારા માણસ નથી કેમ કોઈ સારા માણસને આગળ તમે નથી કરતા આથી કોંગ્રેસથી અણગમો છતો થયો પરંતુ ભાજપથી પણ ન ગમતી એવી 2-3 વાત કહી કે જે ભાજપની વિચારધારા નથી ગમતી એની પણ કોઈ વાત નહીં ભાજપમાં હું છું નહીં એટલે મારી ચર્ચા કરવાની જરૂર નથી હું કોંગ્રેસ છોડીને આવ્યો છું કોંગ્રેસને સારી રીતે જાણું છું સમજું છું અને એટલા માટે આજે ગુસ્સો છે લોકોને એવું લાગે છે કે